સ્ટુડન્ટ, કેમ છો તમે બધા? કાલના લેક્ચરમાં આપણે ઈમેલ ખાતું બનાવી દીધેલું હતું, તેની અંદર ગયેલા હતા. કોઈને મેલ મોકલવો હોય તો સામા જવાનું, કે સાઇન ઇન ને સાઇન આઉટ કેવી રીતે કરવાનું, કોઈએ આપણને મેલ કરેલો હોય તે કેવી રીતે ખોલવાનો, એને ડિલીટ કેવી રીતે કરવાનું, કયા કયા ફોલ્ડર આવેલા છે, એ બધું જ વસ્તુ આપણે જોયેલી હતી. તો તમારી ટેક્સ્ટ બુકમાં એ બધી વસ્તુ પેજ નંબર 31 થી લઈને 48 સુધીમાં છે, જે વસ્તુ આપણે કાલે વિડીયો લેક્ચરમાં જોઈ ગયા તે. બરાબર છે? તો એ બધી વસ્તુ મેં તમને પ્રેક્ટિકલ વાઇઝ કરાવેલી છે. એ વિડીયો જોતા જોતા તમારે ટેક્સ્ટ બુકની અંદર જોવાનો, તમને ખ્યાલ આવશે. નહીં સમજ પડે તો જણાવજો. બરાબર છે? હવે એ વસ્તુ હજુ એકવાર રિપીટ કરું છું કે આ તમારું યાહૂનું મેલ અકાઉન્ટ છે. એમાં સાઇન ઇન ને સાઇન આઉટ કેવી રીતે કરવાનું એ તો તમને ખ્યાલ જ છે. બરાબર છે? અહીંયા બતાવે છે કે કોના નામનું અકાઉન્ટ છે. બરાબર છે? હવે એમાં આ કમ્પોઝનું ઓપ્શન છે. તેમાં શું થાય, આપણે જેને મેલ મોકલવો છે તેનું આઈડી અહીંયા લખી શકાય, સબ્જેક્ટ, અને અહીંયા મેસેજ લખીને આ બધી વસ્તુ યુઝ કરીને આપણે સેન્ડ કરી શકીએ. બરાબર છે? ત્યાર પછી આપણે જોયેલું ઇનબોક્સ. ઇનબોક્સ એટલે આપણને કોઈ મેલ કરેલો હોય તો એ અહીંયા બતાવે. મેં મારા જીમેલ અકાઉન્ટમાંથી અહીંયા મેલ કરેલો છે એટલે એ તમને દેખાય છે. બરાબર છે? પછી અનરીડ. બરાબર છે? એમાં બી મેં એ મેલ વાંચ્યો નથી હજુ, એટલે અનરીડમાં એ મેલ આવે છે. ડ્રાફ્ટમાં આપણે કોઈ મેસેજ લખીએ અને સેન્ડ નહીં કરીએ. બરાબર? કે અહીંયા મેં કોઈને લખ્યો હાય. બરાબર છે? ને એ હું સેન્ડ નહીં કરું, ડાયરેક્ટ બીજા ફોલ્ડરમાં જતી રહું, તો એ શામાં સેવ થશે? ડ્રાફ્ટમાં. ખ્યાલ આવે છે તમને? જો ડ્રાફ્ટ, નો સબ્જેક્ટ, હાય, સેન્ડ થયો નથી. સેન્ટમાં આપણે કોઈને મેલ સેન્ડ કરેલો હોય તો જો મેં જોઈતા મળ્યા મારા અકાઉન્ટમાં ટેસ્ટ મેલ નામનો મેલ સેન્ડ કરેલો હતો. હાય, ધીસ ઇઝ ટેસ્ટ મેલ. બરાબર છે? ખ્યાલ આવે છે તમને? આ બધી વસ્તુ કેવી રીતે લખવાની, કેવી રીતે સેન્ડ કરવાની એ કાલના લેક્ચરમાં હતું. બરાબર છે? આજે રિપીટ કરું છું. ત્યાર પછી હવે તમારા 49 નંબરના પેજ પર આપેલું છે કે ઈમેલનો જવાબ આપવા. જ્યારે તમે ઈમેલ વાંચી રહ્યા હોય ત્યારે તમે તેનો સીધો જ જવાબ આપી શકો છો. તેના મુખ્ય લાભ આ પ્રમાણે છે. તમને તમારે મોકલનારનું જેને તમે જવાબ આપવા ઈચ્છો છો તેનું ઈમેલ આઈડી ટાઈપ કરવું પડતું નથી, કે યાદ રાખવું પડતું નથી, કારણ કે તેનું ઈમેલ આઈડી એની મેળે જ ટેક્સ્ટ બોક્સમાં દેખાઈ જાય છે. તમારે માત્ર તમારો સંદેશો ટાઈપ કરીને મોકલવાનો રહે છે. બરાબર છે? હવે આપણે જોઈએ, ઇનબોક્સમાં મને મેલ કરેલો છે જુહિતા મહિડાએ. બરાબર? હવે મારે આને રિપ્લાય આપવો હોય તો આમાં શું કીધું, તમારે મોકલનારનું આઈડી ટાઈપ કરવું પડતું નથી. જો અહીંયા આના પર ક્લિક કરીએ તો રિપ્લાય ન આવે, તમારામાં રિપ્લાય લખેલું દેખાતું છે ટેક્સ્ટ બુકમાં. હવે આ અપડેટ થઈ ગયું એટલે આવી રીતે સિમ્બોલ મુકાઈ ગયા, અહીંયા લખેલું પણ છે. તો આપણે અહીંયા સિલેક્ટ કરીએ કે અહીંયા કરીએ તો રિપ્લાય આવી જાય. જો હવે 2 માં જાતે જ જુહિતા મેળે આવી ગયું. આપણે લખવું પડ્યું, એનું આઈડી યાદ રાખવું પડ્યું આખું ના. તો તમને એ જ પહેલો પોઈન્ટ ફાયદો કીધો કે તમે ડાયરેક્ટ રિપ્લાય આપો તો તમારે લખવું પડતું નથી, એ યાદ રાખવું પડતું નથી. ત્યાર પછી બીજો ફાયદો એ છે કે મોકલનારનો સંદેશો મેસેજ બોક્સમાં નીચે દેખાય છે. તમે મેળવેલો સંદેશો અને તમે મોકલો છો તે સંદેશો બંને મેસેજ બોક્સમાં દેખાય છે. જો તમે ઈમેલની આપલેની સુલખના રચવા ઈચ્છતા હો તો પણ અગત્યનું છે. તમે મેળવેલા ટેસ્ટ મેલનો તમે જવાબ આપવા ઈચ્છો છો તો પહેલું ઓપ્શન, તમારા ઈમેલ અકાઉન્ટમાં સાઇન ઇન કરો. તમે ઇનબોક્સમાં જોશો દેખાય છે, આપણે સાઇન અપ કરેલું જ છે. રિપ્લાય પર ક્લિક કરો. તમે ટુ અને સબ્જેક્ટ ટેક્સ્ટ બોક્સ જરૂરી માહિતી સાથેનું પેજ જોશો. આપણે ક્લિક કર્યું, આવી ગયું 2 માં જાતે જ. શું કહે છે હવે, તમે જે વ્યક્તિને જવાબ આપી રહ્યા છો તેનું ઈમેલ આઈડી ટેક્સ્ટ બોક્સમાં દેખાશે. દેખાય છે તમને? બરાબર છે? પછી આપણે એને રિપ્લાય આપવાનો છે હાય. બરાબર છે? એમાં કોઈ સબ્જેક્ટ હતું નહીં એટલે આવ્યું નહીં. જો આવે છે, આવ્યું, અને જેવું ચોપડીમાં છે તેવું જ. બરાબર છે? ખ્યાલ આવે છે?
ત્યાર પછી શું કહે છે, ઈમેલ મોકલવા માટે સેન્ડ પર ક્લિક કરો. યોર મેસેજ હેઝ બીન સેન્ટ. બરાબર છે, ખ્યાલ આવી ગયો તમને. રિપ્લાય ઓલ હોય, જો અહીંયા ઓપ્શન છે રિપ્લાય ઓલ, એટલે તમને 4-5 જણાએ મેસેજ કર્યો હોય તેવું તમે બધાને એ જ સેમ મેસેજ મોકલવા માંગતા હોય તો રિપ્લાય ઓલ પર જવાનું. ખ્યાલ આવી ગયો. હવે આપણે મોકલેલો મેલ શામાં આવશે? સેન્ડ બોક્સમાં આવે છે. જો આપણે એને ડાયરેક્ટ રિપ્લાય આપ્યો છે એટલે રિપ્લાય નું ઓપ્શન આવે છે. જો આવ્યું. ખ્યાલ આવ્યો? તો ચાલો નેક્સ્ટ હવે છે તમારું ટ્રેશ ફોલ્ડર. ટ્રેશ ફોલ્ડર એટલે કોઈ પણ ફોલ્ડરમાંથી ઇનબોક્સ, સેન્ડ, ડ્રાફ્ટ કોઈમાંથી પણ ડિલીટ કરેલા બધા જ ઈમેલ ટ્રેશ ફોલ્ડરમાં સંગ્રહાય છે. આનો અર્થ એ છે કે જ્યાં સુધી ઈમેલ ટ્રેશમાં સંગ્રહાયેલા હોય ત્યાં સુધી તમે એને પાછા મેળવી શકો છો. પરંતુ જો તમે ટ્રેશમાંથી પણ એ ઈમેલ ડિલીટ કરી નાખો અથવા ટ્રેશ કરી નાખો તો તમે ઈમેલ હંમેશા માટે ખોશો. તમે તેને પાછા મેળવી શકશો નહીં. બરાબર છે. તો હવેના યાહૂ અકાઉન્ટમાં ટ્રેશની જગ્યાએ ડિલીટ જ આવી ગયેલું છે. આપણે તે દિવસે જો વાયરા 2 મેલ ડિલીટ કરેલા તો તે આવ્યા. હવે અહીંયાથી પાછા આને રિસ્ટોર ડાઉનનો ઓપ્શન આવ્યો. રિસ્ટોર ટુ ઇનબોક્સ. ખ્યાલ આવે છે? તમે એ મેલ ભૂલમાં ડિલીટ કરી દીધો હોય, પાછો એને જોઈતો હોય તો અહીંયા શાના પર ક્લિક કરવાનું? રિસ્ટોર ટુ ઇનબોક્સ. જો એ મેલ ઇનબોક્સમાં જઈને જોશો તો તમને જોવા મળશે. આવી ગયું સ્કૂલ હોમવર્ક. ખ્યાલ આવે છે? વિડીયો લેક્ચર 2 વાર જો નહીં સમજ પડે તો ડાયરેક્ટ પ્રેક્ટિકલ થાય છે. ટીચર તમારી સામે નથી તો એક્સપ્લેનેશનમાં કદાચ પ્રોબ્લેમ આવી શકે. બરાબર છે. તો તમારે ટેક્સ્ટ બુક અને વિડીયો બંને સાથે જોશો, બંનેને સાથે પ્રિફર કરશો અને ટીચર શું કહેવા માંગે છે તે સમજશો તો તરત જ સમજ પડી જશે. એકચ્યુઅલીમાં ક્લાસમાં થિયરી સમજાવવા કરતા આ ઇઝી મેથડ છે કે તમને ડાયરેક્ટ પ્રેક્ટિકલ વાઇઝ જ દેખાય છે કે ચોપડીમાં શું લખેલું છે. ખ્યાલ આવે છે તમને? તો આપણે 51 નંબરના પેજ પર આપેલું છે ટ્રેશ ફોલ્ડર, એની અંદરથી રિસ્ટોર કરવા માટેનું. 53 નંબરના પેજ પર છે અને એની સાથે આપણું આ ચેપ્ટર ઓવર થાય છે. ખ્યાલ આવે છે? હવે તમારે સ્વાધ્યાય ચોપડીમાંથી જોઈને ક્વેશ્ચન આન્સરિંગ ખાલી જગ્યા જે આખી આપેલી છે તમને સમથિંગ 37 જેવી, અને ત્યાર પછી કયા બટન છે તે અને જોડકા, એ વસ્તુ પેન્સિલથી પૂરવાની છે. બરાબર છે. નેક્સ્ટ વિડીયો લેક્ચર આપણે એ સ્વાધ્યાયનો કરીશું. ત્યારે તમારે જે બી કંઈ ભૂલ હોય તેનું કરેક્શન કરી લેવાનું. ખ્યાલ આવે છે તમને? કોઈ પણ ક્વેરી હોય તો જણાવજો. થેન્ક યુ.